સબસ્ક્રાઇબ કરો ટેકનિકલ એચપી વેબ ટ્યુટોરિયલ્સ ચેનલ્સને અને બેલ આઇકોન પર ક્લિક કરો જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હેલો ફ્રેન્ડ્સ, ટેકનિકલ એચપી વેબ ટ્યુટોરિયલ્સની અંદર તમારું સ્વાગત છે. આપણે પ્રીવિયસ વિડીયોની અંદર જોયું હતું કે શ્રુતિ ફોન્ટની અંદર કઈ રીતે ટાઈપ કરવું. તો આ વિડીયોની અંદર તમને હું બતાવીશ કે અમુક ગુજરાતી શબ્દો એવા હોય છે કે જે શ્રુતિ ફોન્ટની અંદર ટાઈપ કરવામાં મુશ્કેલી અનુભવાય છે. તો એવા હું તમારી સમક્ષ અહીંયા 75 શબ્દો લઈને આવ્યો છું. અને જો આ વિડીયોના નીચે તમને જે પણ ગુજરાતી ફોન્ટ અથવા તો શ્રુતિ ફોન્ટની અંદર ટાઈપ કરવામાં તમને મુશ્કેલી પડે તો એ અમને આ વિડીયોના કમેન્ટની અંદર એ શબ્દ લખી આપો જેથી અમે તમને રિપ્લાય આપીશું. તો ચલો આજે સ્ટાર્ટ કરીએ વિડીયો. તો હવે પહેલા નંબરનો ગુજરાતી શબ્દ છે જય જય ગરવી ગુજરાત. તો હવે એ કઈ રીતે લખવું? તો જય જય, તો જનો થાય છે જે એ વાય. તો અહીંયા તમને જોવા મળશે જય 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 ગરવી. પહેલાં હું તમને અંગ્રેજી શબ્દ બતાવીશ. જય જય ગરવી ગુજરાત. તો આ વર્ડ લખવાથી તમને જય જય ગરવી ગુજરાત શ્રુતિ ફોન્ટની અંદર જોવા મળશે. તો હવે અહીંયા હું તમને બતાવું ટાઈપ કરીને જય જય ગરવી ગુજરાત. તો આ રીતે તમે શ્રુતિ ફોન્ટની અંદર ટાઈપ કરી શકો છો. નેક્સ્ટ છે ઓમ નમઃ શિવાય. તો ઓમ માટે અહીંયા ઓ એમ ઓ એમ ઓમ નમઃ. તો નમઃ માટે એન એ એમ એ એચ નમઃ શિવાય એસ એચ આઈ વી એ વાય. તો આ રીતે તમે લખશો તો ઓમ નમઃ શિવાય લખાઈ જશે. ઓમ નમઃ શિવાય. ઓકે, નેક્સ્ટ જોઈએ તો વિદ્યાર્થી. તો અહીંયા તમે જોઈએ તો વી માટે વી આઈ, પરંતુ બીજો શબ્દ કયો છે? વિદ્યાર્થી. તો ધનો ડી એસ થાય છે, પરંતુ અહીંયા શ્રુતિ ફોન્ટની અંદર તમારે જો વિદ્યાર્થી લખવું હોય તો વી આઈ ડી વાય એ ટી એચ આઈ લખવું પડશે, તો જ તમે વિદ્યાર્થી અહીંયા લખી શકશો. તો અહીંયા લખીએ વિદ્યાર્થી. ઓકે, તો આમ તો આપણે જોઈએ તો વિદ્યા ધનો સ્પેલિંગ ડી એસ થાય, પરંતુ અહીંયા જો શ્રુતિ ફોન્ટની અંદર લખવું હોય તો તમારે શું લખવું પડશે? વી આઈ ડી વાય એ ટી એચ આઈ, તો જ તમે વિદ્યાર્થી લખી શકશો. હવે નેક્સ્ટ જોઈએ તો વિજ્ઞાન. તો વિજ્ઞાન માટે વી આઈ જી વાય એ એન વી આઈ જી વાય એ એન. આમ તો આપણે જોઈએ તો જ્ઞાનો જી એન એ થાય, પરંતુ અહીંયા શ્રુતિ ફોન્ટની અંદર ટાઈપ કરવા માટે વી આઈ જી વાય એ એન લખવું પડશે, વિજ્ઞાન. નેક્સ્ટ છે વિશ્લેષણ. તો વીસ વી આઈ એસ એચ, કારણ કે સ પેલો છે, એલ ઈ એસ એચ એ અણ અણ માટે શિફ્ટ સાથે એન પ્રેસ કરો. તો જુઓ વિશ્લેષણ, તો અહીંયા તમે આના સ્પેલિંગ અહીંયા લખી દો વી આઈ એસ એચ એલ ઈ એસ એચ એ અને કેપિટલ એન. તો અહીંયા વિશ્લેષણ આ રીતે તમે લખી શકશો. નેક્સ્ટ છે વિસ્મય. તો વિસ્મયનો વી આઈ એસ એમ એ વાય વિસ્મય, સરદો છે એટલા માટે વી આઈ એસ સરદો છે એમ એ વાય વિસ્મય. તો આ રીતે તમે વિસ્મય લખી શકો છો. નેક્સ્ટ છે વિષય. તો વી આઈ સ નો સ માટે એસ એચ એ અને વાય વિષય. તો અહીંયા વિષય લખવા માટે વી આઈ એસ એચ એ વાય વિષય. નેક્સ્ટ છે કૃતજ્ઞ. તો કૃતજ્ઞ માટે ક્રુ એટલે કે આર યુ ક્રુ ટી એ અને જ્ઞ માટે
GNA. કૃતજ્ઞ માટે જોઈએ તો જી, જ્ઞ માટે તમારે જી વાય એ કૃતજ્ઞ, કારણ કે જ્ઞ માટે આમ તો અંગ્રેજી અક્ષરની અંદર જોઈએ તો જી એન એ થાય છે, પરંતુ અહીંયા શ્રુતિ ફોન્ટની અંદર ટાઈપ કરવા માટે તમારે શું કરવું પડશે, કૃ ટી એ જી વાય એ કૃતજ્ઞ. તો અહીંયા એ ટાઈપ કરીએ આપણે કૃતજ્ઞ જી વાય એ, જી વાય એ કૃતજ્ઞ. હવે નેક્સ્ટ જોઈએ તો કૃતાર્થ, તો કૃતાર્થ માટે જોઈએ તો ક્રુ એટલે કે આર યુ ટી એ આર ટી એચ કૃતાર્થ, કૃતાર્થ, કૃતાર્થ. ઓકે, નેક્સ્ટ જોઈએ તો શૈક્ષણિક, તો શૈક્ષણિક સ માટે એસ એચ એ સૈ ઈ બોલાય છે, તો આઈ એક્સ એ. હવે અણ માટે જોઈએ તો શિફ્ટ સાથે એન પ્રેસ કરો અને આઈ કે શૈક્ષણિક, તો અહીંયા લખીએ શૈક્ષ એન કેપિટલ શૈક્ષણિક. નેક્સ્ટ છે શિક્ષક, તો શિક્ષક માટે જોઈએ તો એસ એચ આઈ કે એસ એચ એ કે શિક્ષક. શિક્ષક, ઓકે, આ રીતે તમે શિક્ષક લખી શકો છો. હવે નેક્સ્ટ વર્ડ છે બ્રહ્માસ્ત્ર, તો બ્રહ્માસ્ત્રમો બી આર એ એચ એમ એ એસ ટી આર એ બ્રહ્માસ્ત્ર, તો આ રીતે તમે બ્રહ્માસ્ત્ર લખી શકો છો. બી આર એ, આમ તો બ્રહ્નો શું થાય, બી એચ થાય બ્રહ્નો, અહીંયા બ્રહ્માસ્ત્ર આ રીતે લખાશે બ્રહ્માસ્ત્ર. નેક્સ્ટ જોઈએ કમેન્ટ, તો કે એ ક માટે કે એ એમ ઈ એન અને કેપિટલ ટી, તો અહીંયા કમેન્ટ તમને જોવા મળશે, કે એ એમ ઈ એન ટી. તો એ લખીએ કે એ એમ ઈ એન અને ટી કેપિટલ, તો તમે કમેન્ટ લખી શકશો. હવે જોઈએ તજજ્ઞ, ટી એ તનો શું થશે, ટી એ જનો જે એ અને જ્ઞાનો જી વાય એ, જી વાય એ તજજ્ઞ. તો અહીંયા એના એ વર્ડ લખીએ ટી એ જે એ તજજ્ઞ, તો જ્ઞાનો જી વાય એ. શ્રુતિ ફોન્ટની અંદર જો જ્ઞ લખવું હોય તો જી વાય એ લખવું પડશે. હવે નેક્સ્ટ જોઈએ તો કમ્પ્યુટર, તો કે એ એમ પી વાય યુ ટી એ આર કમ્પ્યુટર, તો આ રીતે તમે કમ્પ્યુટર લખી શકો, કે એ એમ પી યુ પી વાય યુ કમ્પ્યુ, વાય વચ્ચે આવે છે કમ્પ્યુટર, કમ્પ્યુટર. નેક્સ્ટ જોઈએ ટેકનોલોજી, તો ટેકનોલોજીમાં જોઈએ તો ટી ઈ ટે ક નો, તો નો માટે એનો, લો માટે એલ ઓ અને જી માટે જે આઈ ટેકનોલોજી. તો હવે એ લખીએ ટી ઈ કે એન ઓ એલ ઓ જે આઈ ટેકનોલોજી. હવે નેક્સ્ટ જોઈએ પ્રતિકાર, P
પી આર એ પ્ર માટે પ્રી આર એ, ટી માટે પ્રતિ ટી ટી આઈ, અને કાર કે એ આર પ્રતિકાર. પી આર એ ટી આઈ કે એ આર પ્રતિકાર. હવે નેક્સ્ટ જોઈએ હાર્દિક. તો હા માટે એચ એ વચ્ચે ર બોલાય છે, હાર્દિક. તો આર ડી આઈ કે, તો હાર્દિક આ રીતે તમે લખી શકશો. તો એચ એ આર ડી આઈ કે, હાર્દિક. નેક્સ્ટ જોઈએ તો દ્વારા. તો દ્વારા માટે જોઈએ તો ડી દ્વા વી બોલાય છે, દ્વા રા દ્વારા. દ્વારા, તો આ રીતે તમે દ્વારા લખી શકો. હવે નેક્સ્ટ છે ડિઝાઇન. તો ડિઝાઇનની અંદર જોઈએ તો ડી આઈ જનો જે એચ, જનો શું થશે, મોટો જનો જે એચ, એ આઈ એન, ઈનો આઈ અને એન, ડિઝાઇન. તો અહીંયા લખીએ ડી જે એચ એ આઈ એન, ડિઝાઇન. નેક્સ્ટ વર્ડ છે અદ્યતન. તો એ અ માટે એ. હવે અહીંયા ધ માટે આમ તો ડી એચ બોલાય છે, પણ શું લખવું પડશે, ડી વાય, ડી વાય એ એન, અદ્યતન, ડી વાય એ ટી એ એન, અદ્યતન. એ ડી વાય એ ટી એ એન. તો અહીંયા આ રીતે અદ્યતન તમે લખી શકશો. આમ તો અદ્યતનમાં ધમો શું થશે, ડી વાય એ થશે, પરંતુ અહીંયા ડી વાય ડી એચ થાય, પરંતુ અહીંયા શું બતાવે છે, ડી વાય એ, અદ્યતન. નેક્સ્ટ છે આવૃત્તિ. તો આ આ છે એટલે શું થશે, બે વખત એ લખવું પડશે, આ વૃ તી, આ વૃત્તિ, બે વખત ટી બોલાય છે, આ વૃત્તિ. તો આ રીતે તમે લખી શકશો આવૃત્તિ. આ વૃત્તિ. નેક્સ્ટ જોઈએ તો સ્પર્ધાત્મક. સ્પમાં શું થશે, સ અડધો અને પ આખો. તો સ્પ ર ધા મક, સ્પર્ધાત્મક. અહીંયા જુઓ તમે ર પણ અડધો બોલાય છે, તો સ્પર્ધાત્મક. સ્પર ર ધા મક, સ્પર્ધાત્મક. નેક્સ્ટ જોઈએ તો અભ્યાસ. અ બી એચ વાય એ એસ, અભ્યાસ. અ અભ્યાસ, અ બર્ધો છે એટલા માટે અ અને વાય આખો. તો અભ્યાસ. નેક્સ્ટ જોઈએ તો ક્રમ. તો ક્રમ માટે ક્ર, તો કે આર એ એમ, ક્રમ. કે આર એ એમ, ક્રમ. કે આર એ એમ, ક્રમ. નેક્સ્ટ જોઈએ તો ફેકલ્ટી. તો ફેનો શું થશે, એફ ઈ કનો કે એ, લડધો છે. તો એલ ટી આઈ, ફેકલ્ટી. તો એફ ઈ કે એ એલ ટી આઈ, ફેકલ્ટી. પછી નેક્સ્ટ જોઈએ તો પ્રાધ્યાપક. પ્રા, તો પી આર એ, પ્રા ધડધો. તો ડી એચ પાછો વ સાથે કનેક્ટેડ છે, તો વાય એ પી એ કે, પ્રાધ્યાપક. તો પ્રાધ્યાપક,
પ્રાધ્યાપક. નેક્સ્ટ છે ઇનપુટ, તો ઇનપુટમાં ઈ એટલે આઈ એન પી યુ ટી, જેમ આપણે સ્પેલિંગ લખીએ છીએ એ રીતે ઇનપુટ. તો અહીંયા લખો ઇનપુટ, ઇનપુટ. ઓકે, નેક્સ્ટ જોઈએ તો આઉટપુટ. તો આનો એ યુ ટી પી યુ ટી આઉટપુટ. તો આઉટપુટમાં આ રીતે તમે લખશો આઉટ પી યુ ટી આઉટપુટ. નેક્સ્ટ જોઈએ તો સિસ્ટમ. તો સિસ્ટમમાં સી એટલે એટલા માટે એસ આઈ સરદો છે, એટલા માટે એસ ટી એ એમ સિસ્ટમ. નેક્સ્ટ જોઈએ અહીંયા તો એસ આઈ એસ ટી એ એમ સિસ્ટમ. હવે નેક્સ્ટ જોઈએ ઇલેક્ટ્રોનિક. તો ઈ ઈ માટે આઈ, લે માટે એલ ઈ, ઇલેક્ટ્રોનિક જેમ સ્પેલિંગ લખીએ એ રીતે સી ટી આર ઓ એન આઈ કે ઇલેક્ટ્રોનિક. ઇલેક્ટ્રોનિક ઈ લેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક. હવે નેક્સ્ટ જોઈએ તો ઇન્ફોર્મેશન. તો ઈ છે એટલા માટે આઈ ન અડધો છે, ઇન ફર. તો એફ એ આર એમ ઈ એસ એચ એ એન ઇન્ફોર્મેશન. અહીંયા લખી દઈએ ઇન ફર મે સન ઇન્ફોર્મેશન એટલે માહિતી. સંગ્રહ, સંગ્રહનો શું થશે, સનો એસ એ સંગ્રહ ન વચ્ચે બોલાય છે. તો સંગ્રહ, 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 ગ્રહ, સંગ્રહ. નેક્સ્ટ જોઈએ તો શક્તિ. તો સનો એસ એચ એ કર દો શક્તિ, શક્તિ. તો અહીંયા તમે લખી શકશો એસ એચ એ કે ટી આઈ શક્તિ. નેક્સ્ટ જોઈએ તો કાર્યક્રમ. તો કાર્યક્રમની અંદર જોઈએ તો કે એ આર વાય કાર્ય, કાર્યક્રમ. ક્રનો શું થશે, કે આર એ એમ કાર્યક્રમ. તો અહીંયા કે એ આર વાય કે આર એ એમ કાર્યક્રમ. હવે જોઈએ તો માઇક્રો. તો માનો શું થશે, એમ એ ઇનો આઈ અને ક્રો કે આર ઓ માઇક્રો. અહીંયા લખશો એમ એ આઈ કે આર ઓ માઇક્રો. હવે નેક્સ્ટ જોઈએ ટ્રાન્ઝિસ્ટર. તો ટી આર એ ટા માટે ટી આર એ ટી આર એ એન જે એચ આઈ જે એચ આઈ એસ ટી એ આર ટ્રાન્ઝિસ્ટર. તો ટ્રાન્ઝિસ્ટર અહીંયા લખીએ ટી આર એ ટ્રા ન અડધો છે, ટ્રાન જ પેલો મોટો છે, તો જે એચ આઈ સ અડધો છે પાછો, તો એસ ટી એ આર તો ટ્રાન્ઝિસ્ટર. હવે જોઈએ કેલ્ક્યુલેટર. તો કેલ્ક્યુલેટરમાં કે નો શું થશે, કે ઈ લ અડધો છે, ક અડધો છે. તો કે ઈ એલ કે વાયુ હવે લે, તો એલ ઈ ટી એ આર કેલ્ક્યુલેટર. તો હવે એનું લખીએ કે ઈ એલ કે અડધો કે વાયુ એલ ઈ
CALCULATOR કેલ્ક્યુલેટર. હવે નેક્સ્ટ જોઈએ મેગ્નેટિક, તો મેનો ME ઘડધો છે, તો જી અને ને ને TIK મેગ્નેટિક મેગ્નેટિક. તો હવે એ લખે એને MEGNETIK મેગ્નેટિક. હવે નેક્સ્ટ લખીએ ઇન્ટિગ્રેટેડ, તો ઇન્ટિગ્રેટેડની અંદર જોઈએ તો ઈ એટલે આઈ નર્ધો IN ઇન્ટિગ્રેટેડ ગ્રેટેડ ઇન્ટિગ્રેટેડ. તો એ લખીએ INTIGRETED ઇન્ટિગ્રેટેડ. હવે જોઈએ યુનિવર્સિટી, તો યુનો શું થશે YU YU નીનો NI યુનિ VARC SITI યુનિવર્સિટી. તો YUNIVARSITI યુનિવર્સિટી. તો આ રીતે તમે યુનિવર્સિટી લખી શકશો. અને એક છે પ્રિન્ટ, તો પ્રી પ્રી માટે PRI અને ન અડધો છે N અને T પ્રિન્ટ PRINT પ્રિન્ટ. ઓકે, નેક્સ્ટ જોઈએ કનેક્શન, તો ક માટે KA NE ને માટે NE ક અને સ બંને જોડેલો છે, તો કે સ માટે SHAN કનેક્શન. તો અહીંયા લખીએ આપણે કનેક્શન. નેક્સ્ટ જોઈએ એક્સટેન્શન, એક્સટેન્શન માટે જોઈએ તો AEK એક કરધો છે SATENSHAN એક્સટેન્શન, કારણ કે ન અને સ બંને જોડેલા છે એટલા માટે એક્સટેન્શન. તો એ માટે AE ક અને સ બંને જોડેલા છે એટલા માટે KSATE એક્સટેન. હવે ન ન અડધો છે એટલા માટે NSHAN એક્સટેન્શન. નેક્સ્ટ જોઈએ તો રજિસ્ટર, RA ર માટે RA JI એટલે રજી, સ અને ટ બંને જોડેલા તો STAR રજિસ્ટર. રજિસ્ટર RAJISTAR રજિસ્ટર. નેક્સ્ટ જોઈએ તો ફોટોગ્રાફ, તો ફોટોગ્રાફ માટે FOTO ગ્રા, ગ્રા માટે GRA ર બોલાય છે ગ્રા, ફનો PH ફોટોગ્રાફ. તો અહીંયા શું લખ્યું છે FOTO GRA PH તો ફોટોગ્રાફ. હવે નેક્સ્ટ જોઈએ તો હાર્ડ ડિસ્ક, તો હા માટે HA હાર્ડ, તો R વચ્ચે બોલાય છે હાર્ડ, હાર્ડ DISK હાર્ડ ડિસ્ક. તો આ રીતે તમે હાર્ડ ડિસ્ક લખી શકો, તો HARDDISK હાર્ડ ડિસ્ક. હવે નેક્સ્ટ જોઈએ તો કમાન્ડ, કમાન્ડ માટે KA MAA ન અડધો છે N અને D કમાન્ડ. તો આના વસ્તુ એ લખીએ KA MAA ND કમાન્ડ,
ન અને ડ બંને જોડેલા છે એટલા માટે. ભાષા, ભાષા માટે ભ માટે બી એચ ડબલ એ, ભા સા એસ એચ એ એ, તો ભાષા બી એચ ડબલ એ એસ એચ ડબલ એ, ભાષા. હવે નેક્સ્ટ છે વૈજ્ઞાનિક. વૈજ્ઞાનિકની અંદર જોઈએ તો વી એ આઈ, ભાઈ માટે વી એ આઈ, વી એ આઈ, જ્ઞા માટે જી વાય એ, વૈજ્ઞા જી વાય એ, એન આઈ કે, વૈજ્ઞાનિક, વી એ આઈ જી વાય એ એન આઈ કે, વૈજ્ઞાનિક. તો વૈજ્ઞાનિક આ રીતે તમે લખી શકો. રેકોર્ડ, તો રે માટે આર ઈ, કો માટે કે ઓ, અને રેકોર્ડ આર વચ્ચે બોલાય છે તો આર ડી, રેકોર્ડ. તો રે કોર્ડ. હવે નેક્સ્ટ જોઈએ પ્રોગ્રામ. તો પ્રો માટે પી આર ઓ, પ્રો ગ્રા જી આર એ, પ્રોગ્રા મ, પ્રોગ્રામ, પ્રો ગ્રા મ. નેક્સ્ટ જોઈએ સાઉન્ડ. તો એસ એ, સા માટે એસ એ, ઉ માટે યુ, અને ન અને ડ બંને જોડેલા છે તો એન ડી, સાઉન્ડ. તો આ રીતે તમે સાઉન્ડ લખી શકો છો, એસ એ યુ એન ડી, સાઉન્ડ. હવે નેક્સ્ટ જોઈએ લેંગ્વેજ. લેંગ્વેજ માટેનું જોઈએ તો લે, લે માટે એલ ઈ, એલ ઈ એન જી, લેંગ, એલ ઈ એન જી, વી ઈ જી જે એચ, વી ઈ, હવે જ પેલો છે મોટો તો જે એચ, તો લેંગ્વેજ. તો આ રીતે તમે લેંગ્વેજ લખી શકો છો, એલ ઈ એન જી લેંગ્વે, લેંગ્વ, ઘ અને વ બંને જોડેલા છે એટલા માટે વી ઈ જ જે એચ, લેંગ્વેજ. હવે નેક્સ્ટ જોઈએ તો પ્રમાણપત્ર. તો પ્ર માટે પી આર એ એમ એ, અણ, અણ માટે એન, કેપિટલ એન, તો શિફ્ટ સાથે એન દબાવો, પત્ર પી એ ટી આર એ, પ્રમાણપત્ર. તો આ રીતે તમે પ્રમાણપત્ર લખી શકો. જો અણ આવતો હોય તો ત્યાં તમે કેપિટલ એન કરો. ઓકે, તો પી આર એ એમ એ એન ટી આર એ, પ્રમાણપત્ર, પ્રમાણ, પી એ ટી આર એ, પ્રમાણપત્ર. હવે નેક્સ્ટ જોઈએ તો સર્ટિફિકેટ. તો સર્ટિફિકેટની અંદર સ માટે એસ એ આર ટી આઈ, સર્ટિ એફ આઈ, સર્ટિફિકે, કે નો કે ઈ, સર્ટિફિકેટ. તો આ રીતે તમે સર્ટિફિકેટ લખી શકો છો. તો એસ એ આર ટી આઈ સર્ટિ એફ આઈ કે ટી, સર્ટિફિકેટ. હવે નેક્સ્ટ જોઈએ તો એનરોલમેન્ટ. તો એનરોલમેન્ટમાં એ ઈ બોલાય છે, એ એન, તો એ ઈ એન આર ઓ એલ, એનરોલ, એમ ઈ એન ટી, તો એમ ઈ એન અને ટી કેપિટલ, કારણ કે પાછળ ન અને ટ બંને જોડેલો છે તો એટલા માટે તમારે શું કરવું પડશે, કેપિટલ ટી ટાઈપ કરવો પડશે. તો એનરોલમેન્ટ, તો અહીંયા લખો એ ઈ એન આર ઓ એલ એમ ઈ એન ટી કેપિટલ, એનરોલમેન્ટ. અને નેક્સ્ટ જોઈએ તો કોલેજ. તો કે ઓ એલ ઈ જે, કોલેજ, કે ઓ એલ ઈ જે, કોલેજ. આપણે આમ તો સ્પેલિંગમાં કેવું લખીએ, સી ઓ ડબલ એલ ઈ જી ઈ, કોલેજ. તો જ્યારે અહીંયા કે ઓ એલ ઈ જે,
કો એલ ઈ જે કોલેજ. શિક્ષક, તો શિક્ષકમાં સ પેલો છે તો એસ એચ આઈ, એસ એચ આઈ સિક્ષ, ક્ષનો એક્સે અને કે શિક્ષક. તો આ રીતે તમે શિક્ષક લખી શકો છો, શિક્ષક. હવે નેક્સ્ટ જોઈએ સંલગ્ન. તો સન માટે એસ એ સન એન વચ્ચે બોલાય છે, તો એન એલ એ જી અડધો છે, તો જી એન સંલગ્ન. અહીંયા તમે લખી શકશો સંલગ્ન, સંલગ્ન. સંલગ્ન કે નેક્સ્ટ જોઈએ તો સ્નાતક. સ્ન સ અને ન બંને જોડેલા છે, તો સ્નાતક, સ્નાતક. તો અહીંયા લખો સ્નાતક, સ્નાતક. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન. પ્રશ્નમાં પ્ર પી આર એ પ્રશ્ન, તો એસ એચ એન પ્રશ્ન. તો પ્રશ્ન આ રીતે તમે લખી શકો છો, પી આર એ એસ એચ એન પ્રશ્ન. નેક્સ્ટ જોઈએ તો હોદ્દો, તો હો માટે એચ ઓ ડબલ ડી ઓ હોદ્દો, હોદ્દો. તો એચ ઓ ડબલ ડી ઓ હોદ્દો. આ રીતે તમે હોદ્દો લખી શકો છો. હેમચંદ્રાચાર્ય, તો હે માટે એચ ઈ, એમ ચ માટે સી એચ એ, ન અર્ધો બોલાય છે, ચંદ્રા ન અર્ધો, એન ડી આર એ સી એચ એ આર વાય, હેમચંદ્રાચાર્ય, હેમચંદ્રાચાર્ય. તો અહીંયા લખીએ હેમ ચંદ્રાચાર્ય, હેમચંદ્રાચાર્ય, હેમ સી એચ એ એન ડી આર એ સી એચ એ આર વાય, હેમચંદ્રાચાર્ય. નેક્સ્ટ જોઈએ તો દરમિયાન. દરમિયાન ડી એ આર દરમિયાન, મ અડધો છે, મ વાય સાથે જોડેલો છે, તો વાય ડબલ એ એન દરમિયાન. તો અહીંયા જોઈએ તો દર મ્યાન, દરમિયાન. નેક્સ્ટ જોઈએ તો કાર્યાલય, તો કા માટે કે એ કાર્યાલય, કાર્યાલય. તો એ લખીએ કાર્યાલય. નેક્સ્ટ જોઈએ ક્લાર્ક, તો કે એલ એ આર કે ક્લાર્ક. આમ સ્પેલિંગમાં શું થાય, સી એલ ઈ આર કે. તો એ શ્રુતિ પોઈન્ટની અંદર કે એલ એ આર કે ક્લાર્ક. હવે નેક્સ્ટ જોઈએ કર્મચારી, કર્મ, કર્મ બોલાય છે, વચ્ચે ર બોલાય છે, એટલા માટે કર્મ સી એચ એ આર આઈ કર્મચારી. તો કર્મચારી. નેક્સ્ટ જોઈએ તો શ્રીમતી, તો શ્રી, શ્રી માટે એસ એચ આર આઈ શ્રી, એમ એ ટી આઈ શ્રીમતી. તો એ લખીએ એસ એચ આર આઈ એમ એ ટી આઈ શ્રીમતી. હવે નેક્સ્ટ ઈમેલ, ઈ, ઈ માટે આઈ ડેશ મે, મે માટે એમ ઈ આઈ એલ ઈમેલ, ઈમેલ. તો આઈ ડેશ
mail ઈમેલ. નેક્સ્ટ બોર્ડ, બોર્ડ માટે BORD બોર્ડ, વચ્ચે ર બોલાય છે એટલા માટે બોર્ડ, તો BORD બોર્ડ. નેક્સ્ટ જોઈએ ઇન્સ્ટિટ્યૂટ, તો ઇન્સ્ટિટ્યૂટની અંદર INSTITUT ઇન્સ્ટિટ્યૂટ, ઇન્સ્ટિટ્યૂટ. તો અહીંયા INSTITUT ઇન્સ્ટિટ્યૂટ. નેક્સ્ટ જોઈએ તો પરીક્ષા, પરીક્ષાની અંદર PA પરીક્ષા, ક્ષાનો XA પરીક્ષા, તો અહીંયા લખીએ પરીક્ષા. નેક્સ્ટ જોઈએ તો ફોર્મ, તો FORM ફોર્મ, પછી ર બોલાય એટલા માટે ફોર્મ, તો FORM ફોર્મ. અને લાસ્ટ નંબરનું જોઈએ તો અંગ્રેજી, અન ન વચ્ચે બોલાય છે, અન ગ્રે, ગ્રે જે આઈ અંગ્રેજી, તો અહીંયા લખીએ અંગ ગ્રે જી. ઓકે, તો આ રીતે તમે શ્રુતિ ફોન્ટની અંદર મિત્રો ટાઈપ કરી શકો છો. અને જો તમને જે પણ ગુજરાતી ફોન્ટનું ઓકવર્ડ પડતું હોય શ્રુતિ ફોન્ટની અંદર લખવામાં, તમને આ વિડીયોની અંદર કમેન્ટ કરજો, જેથી હું તમને રિપ્લાય આપીશ. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટેક કેર.